सप्तमोऽध्यायः श्रीशुक उवाच मान्दातः पुत्र प्रवरोऽयोऽम्बरीष प्रकीर्तितः पितामहेन प्रवृतो यौवनाश्वश्च तत्सुतः आरीतस्तस्य पुत्रोऽभूत् मान्दातृप्रवरा इमे नर्मदा भ्रातृभिर्दत्ता पुरुकुत्सायजौरगैः तया रसातलं नीतो कुजकेन्द्रपुलुक्तया गन्धर्वानवधीतस्य कन्तर्वानवती तत्र वद्यान् वै विष्णुशक्तिदृगं नागालब्धवरस्सर्पादभयं स्मरतामिदं त्रसद्दस्य पौरुकुत्सो यो नरण्यस्य देहकृत हर्यश्वस्तस्सुतस्तस्मात् अरुणोऽथ त्रिमन्थनः तस्य सत्यव्रतः पुत्रस्तिशङ्कुरिति विश्रुतः प्राप्तश्चाण्डालतां शापात् गुरुः कौशिकतेजसा सशरीरो गतस्वर्गमद्यापि दिवि दृश्यते पातितो वा क्षिरा देवैस्तेनैव स्तम्भितो बलात् त्रैशङ्कवो विश्वामित्रवसिष्ठयोः यन्निमित्तमभूत् युद्धं पक्षिणोर्बहुवार्षिकम् सोनपत्यो विषण्णात्मा नारदस्योपदेशतः वरुणं शरणं यातः पुत्रो मे जायतां प्रभो यदि वीरो महाराज तेनैव त्वां यजे इति तथेति वरुणिन्नास्य पुत्रो जातस्तुरोहितः जातस्तुतो ह्यनेनाङ्गं मां यजस्वेति सोऽब्रवीत् यदा पशुर्निर्दर्श स्यात् अथ मेत्यो भवेदिति निर्दशे च स आगत्य यजस्वेत्याह सोऽब्रवीत् दन्तान् पशो यजन् अथं मेध्योद्भवेदिति जाता दन्ता यजस्वेति सप्रत्याहाथ सोऽब्रवीत् यदा पतन्त्यस्य दन्ता अथ मेध्यो भवेदिति पशोर्निपतिता दन्ता यजस्वेत्याह सोऽब्रवीत् यदा पशुः पुनर्दन्ता जायन्तीथ पशुशुचिः पुनर्जाता यजस्वेति सप्रत्याहाथ सोऽब्रवीत् सान्नायिको यदा राजन् राजन्योऽथ पशुशुचिः इति पुत्रानुरागेण स्नेहयन्त्रित्रचेतसा कालं मञ्जयदातं तमुक्तो दैवतमेक्षत रोहितस्तदभिज्ञाय पितः कर्म चिकीर्षितं प्राणप्रेप्सृतनुष्पाणिर्प्रण्यं प्रत्यपद्यत पितरं करुणग्रस्तं श्रुत्वा जातमहोदरं रोहितो ग्राममेयाय तमित्रः प्रत्यषेधत भूमेः पर्यटनं पुण्यं तीर्थक्षेत्रनिषेवणैः रोहिताय यशच्चक्र सोऽप्यरण्ये वसत्समाम् एवं द्वितीये तृतीये चतुर्थे पञ्चमे इत्याप्येतस्थविरो विप्रो भूत्वाह वृत्रः षष्ठं संवत्सरं तत्र चरित्वा रोहितः पुरीम् उपव्रजन्न जीगर्ता दक्षिणान् मध्यमं सुतं सुनश्रेपं पशुं पित्रे प्रदाय समवन्दत ततः पुरुषमेतेन हरिश्चन्द्रो महायशाः मुक्तो दरो यजद्देवान् वरुणादि महत्कथः विश्वामित्रो भवत्तस्मिन् होता चाद्वर्युरात्मनः जगदग्निरभूत् ब्रह्म वसिष्ठो यास्य सामगः तस्मै तुष्टो ददामिन्द्रं शातकौमभयं रथं सुनश्रेपस्य माहात्म्यम् उपरिष्टात् प्रचक्षते सत्यसारामृतिं दृष्ट्वा सभार्यस्य च भूपतेः विश्वामित्रो भूषं प्रीतो ददावव्यतां गतिं मनः पृथिव्यां तामद्भिः तेजसापोनिलेन तत् खेवायं तारयंस्तच्च भुक्तादौ तं महात्मनि तस्मिन् ज्ञानकलां ध्यात्वा तया ज्ञानं विनिर्दहन् विद्वा तां स्वेन भावेन निर्माशः संविदा अनिर्देश्य प्रतर्केण दस्थो विद्वस्तवन्तनः ॐ सातमा अध्यायमां हवे राजा त्रिशंकुनि अने हरिश्चंद्रनी कथा कहेवामां आवी रही छे। श्री सुखदेवजी महाराज जी परीक्षित હું વર્ણન કરી ચુક્યો છું કે માનધાતાના પુત્રોમાં સૌથી શ્રેષ્ઠ અંબરીશ હતા. એમના દાદા યૌવનાશ્વ એમને પુત્ર રૂપમાં સ્વીકાર કર્યા હતા. એમના પુત્ર યૌવનાશ્વ અને યૌવનાશ્વના હરિત માનધાતાના વંશમાં ત્રણ અવાંતર ગોત્રોના પ્રવર્તક થયા. નાગોએ પોતાની બહેન નર્મદાનો વિવાહ પુરુકોચ સાથે કર્યો હતો. નાગરાજ વાસુકીની આજ્ઞાથી નર્મદા પોતાના પતિને રસાતળમાં લઈ ગઈ. ત્યાં ભગવાનની શક્તિથી સંપન્ન થઈને પુરુકોચ સેવન કરવા યોગ્ય ગંધર્વોને મારી નાખ્યા. આથી નાગરાજે પ્રસન્ન થઈને પુરુકોત્સને વર આપ્યો કે જ્યાં પ્રસંગનું સ્મરણ કરશે સર્વોથી નિર્ભય થઈ જશે. રાજા પુરુકોત્સનો પુત્ર ત્રસદસ્ય હતો. એનો પુત્ર હતો અનરણ્ય, અનરણ્યના હર્યશ્વ અને એનો અરુણ અનરુણના ત્રિબંધન થયા. ત્રિબંધનના પુત્ર સત્યવ્રત થયા. આ સત્યવ્રત ત્રિશંકુના નામથી વિખ્યાત થયા. યદ્યપિ જો કે ત્રિશંકુ એને પોતાના પિતા અને ગુરુના શાપથી ચંડાળ થઈ ગયા હતા, પણ વિશ્વામિત્રજીના પ્રભાવથી સશરીર સ્વર્ગમાં ચાલ્યા ગયા. દેવતા એમને ત્યાંથી નીચે ધકેલી આપ્યા. ત્યારે એ નીચે માથું કરીને પડ્યા. વિશ્વામિત્રે પાછા તપોબળથી આકાશમાં સ્થિર કરી દીધા. આમ હજુ પણ આકાશમાં લટકેલા દેખાય છે. એટલે જ્યાં જ્યાં લટકવાનું આવે ત્યારે ત્રિશંકો દાખલો અપાય છે. ત્રિશંકો જેમ લટકી ગયો બિચારો. એટલે
સ્વર્ગમાં જવાનું યોગ્ય નહોતા અને છતાં એ મોકલી આપ્યા અને પાછા ત્યાંથી પાછા આવી ગયા. ત્રિશંકુના પુત્ર હતા હરિશ્ચંદ્ર, એમને માટે વિશ્વામિત્ર અને વશિષ્ઠ બંને બીજાને શાપ આપ્યા કરતા હતા અને પક્ષી થઈ ગયા, બહુ વર્ષો સુધી લડતા રહ્યા. વિશ્વામિત્ર અને વશિષ્ઠને માટે પણ વારંવાર આ બધા પ્રકારની વાતો આવતી હોય છે. અને લખેલું છે વિશ્વ વશિષ્ઠજી પોતાના યજમાન હરિશ્ચંદ્રની બહુ પ્રશંસા કરતા હતા. વિશ્વામિત્ર થયા સહન થતું નહોતું. આથી વિશ્વામિત્રે રાજસુ યજ્ઞની દક્ષિણાને બદલે હરિશ્ચંદ્રનું સર્વસ્વ લઈ લીધું. એમને રાજ્ય જુદ કર્યા. આથી વિશ્વામિત્ર અને વશિષ્ઠમાં પરસ્પર શાપાશાપી થતી હતી. ક્યારેક મહાત્માઓમાં ચેલા ચેલીઓ માટે ઝઘડા થઈ જતા હોય છે, આ કઈ નવી વાત નથી, આ મારા રાશિના શબ્દો હશે. એટલે આવું આપણને થાય કે કઈ જાતની વસ્તુ છે, પણ જોતા હોય છે. હરિશ્ચંદ્ર પર સંતાન નહોતો, આથી બહુ ઉદાસ હતા. નારદના ઉપદેશથી વરુણ દેવતાના શરણમાં ગયા અને એમણે પ્રાર્થના કરી, પ્રભુ મને પુત્ર પ્રાપ્ત થાય. મહારાજ, જો મને વીર પુત્ર થશે તો એનાથી આપનું યજન કરીશ. પુત્ર જ થાય જ થાય, પછી એને એનું યજન કરી દેવાનું, તો પછી પુત્રનું શું કરવાનું? પણ પેલી લાલસા એટલી બધી, મારો પુત્ર મારો પુત્ર, એટલે યજન કરીશ, પણ પુત્ર તો આપો જ આપો, એ માગી લીધો. વરુણ કહે ઠીક છે. ત્યારે વરુણની કૃપાથી હરિશ્ચંદ્રને રોહિત નામનો પુત્ર થયો. પુત્ર થતા જ વરુણે આવીને કહ્યું, હરિશ્ચંદ્ર મને પુત્ર પ્રાપ્ત થઈ ગયો છે, હવે એના દ્વારા મારું યજ્ઞ કર. હરિશ્ચંદ્ર કહે છે કે આ આપણું યજ્ઞ પશુ છે, રોહિત એ તો 10 દિવસથી વધારે જરાક જ થયો છે. 10 દિવસનો થશે ત્યારે જન્મ તરત જ આવી ગયો વરુણ. 10 દિવસની વધારે જરાક થશે ત્યારે યજ્ઞ યોગ્ય થશે, તે 10 દિવસ વીત્યા પછી આપીશ. 10 દાડા પૂરા થઈ વરુણ આવીને કહે છે, હવે મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્ર કહે છે, જયારે આપણે યજ્ઞ પશુ ને મોઢામાં દાંત નીકળ્યા હશે ને, ત્યારે યજ્ઞ યોગ્ય થશે. જુઓ, આ બધી વસ્તુઓ સંસારની કઈ કઈ વસ્તુને હાઇલાઇટ કરતી હોય છે. કેવી વિચિત્ર વાત છે, કેવી હાસ્યાસ્પદ વસ્તુ છે, કેવા આમ છે, કેવા તેમ છે. હવે જેવા છે તેવા, પણ માણસોના મનમાં આ બધી વસ્તુ હોય છે ને. માણસો કમિટમેન્ટ કરે ભગવાન સાથે કે આમ કરીશ, પછી કે બસ હવે આવતી વખત કરીશ, પછી આવતી વખત કરીશ, પછી આવતી વખત કરીશ, તે બધી વસ્તુઓ ચાલ્યા જ કરતી હોય છે. અને મનના જ થાય, અંચયકરણનું મન થાય ને એવું બધું. દાંત ઉગ્યા હોય ત્યારે વરુણે કહ્યું, હવે એના દાંત નીકળી ગયા છે, યજ્ઞ કરો. હરિશ્ચંદ્ર કહે છે કે દૂધના દાંત પડી જશે, પછી યજ્ઞ યોગ્ય થશે. દૂધના દાંત પડી ગયા એટલે વરુણ આવી ગયો. હવે યજ્ઞ પશુના દાંત પડી ગયા છે, યજ્ઞ કરો મારો. હરિશ્ચંદ્ર કહે છે, જયારે નવા દાંત આવશે ને ત્યારે યજ્ઞ કરીશ, ત્યારે યજ્ઞ યોગ્ય થશે. દાંતો પાછા ઉગી ગયા એટલે વરુણ આવી ગયો, હવે યજ્ઞ કરો. હરિશ્ચંદ્ર કહે છે, વરુણજી મહારાજ, ક્ષત્રિય પશુ ત્યારે યજ્ઞ યોગ્ય થાય છે જયારે એ કવચ ધારણ કરવા લાગે છે. હવે સાચો બોલતા હશે, ખોટો બોલતા હોય, આપણે જોઈ જાણતા નથી કે ક્યારે યજ્ઞ યોગ્ય બને છે. એટલે પશુ એટલે આપણે કઈ કહી શકતા નથી આ વિષયમાં. પણ સાચું હોય તો દરેક વખતે સાચું નહીં જ હોય, કારણ કે 10 દિવસનો થશે ત્યારે યજ્ઞ યોગ્ય થશે, દાંત આવશે યજ્ઞ યોગ્ય થશે. તો યજ્ઞ યોગ્ય થાય તો એક નક્કી જ ધોરણ હશે ને કે ક્યારે યજ્ઞ યોગ્ય થાય, પછી દર વખત બધા થોડું કરતું હશે. પણ એનો અર્થ એટલો જ કે માણસના મનની વાસના હશે અને આસક્તિ હશે, એ બાના કડાવતી હોય છે. એટલે નક્કી કરે કે આમ કરીશ અને પછી માણસ નથી કરતો હતો. પરીક્ષિત, આ પ્રકાર રાજા હરિશ્ચંદ્ર પુત્રના પ્રેમથી વાયદાઓ કરવા કરીને સમયને ટાળતા રહ્યા. આ કારણ એ હતું કે એનું કારણ એ હતું કે પુત્ર સ્નેહની ફાંસીથી એમના હૃદયને જકડાઈ ગયું હતું. એ જે જે સમય બતાવી દેતા વરુણ દેવતા એને જ રાહ જોયા કરતા હતા. રોહિતને જયારે આ વાતની ખબર પડી કે પિતાજી મારું બલિદાન આપી દેવાના છે, ત્યારે એ પોતાના પ્રાણની રક્ષા કરવા માટે હાથમાં ધનુષ લઈને વનમાં ચાલ્યો ગયો. કેટલા દિવસ પછી ખબર પડી કે વરુણ દેવતાએ રુષ્ટ થઈને મારા પિતાજી પર આક્રમણ કર્યું છે અને કારણે મહોદર રોગથી પિતાજી પીડિત થઈ રહ્યા છે. ત્યારે રોહિત પોતાના નગરમાં આવી પડ્યો, પણ ઇન્દ્રે આવીને રોક્યો એને. ઇન્દ્ર કહે છે, બેટા રોહિત, યજ્ઞ પશુ બનીને મરવા કરતા તો પવિત્ર તીર્થ અને ક્ષેત્રનું સેવન કરતી વખતે કરીને પૃથ્વીમાં વિચરણ કરવું વધારે સારું છે. ઇન્દ્રની વાત માનીને 1 વર્ષ સુધી વનમાં જ રહ્યો. આ પ્રકારે બીજા ત્રીજા ચોથા અને 5મા વર્ષમાં પણ રોહિતે પોતાના પિતાની પાસે જવાનો વિચાર કર્યો, પણ ઘરડા બ્રાહ્મણનો વેશ ધારણ કરીને દર વખતે ઇન્દ્ર આવતો અને
રોકી દેતો હતો. આનું શું કારણ છે આપણે જાણતા નથી. અહીં લખે છે એનું કારણ એ હતું કે વરુણ અને ઇન્દ્રમાં વેર હતું. એટલે વરુણ ને ઇન્દ્ર ની વેર હતો. વરુણ નો આ યજ્ઞ પશુ હતો અને યજ્ઞ પશુ બનવા માટે રોહિત જોતો હતો. ઇન્દ્ર વરુણ જોડના વેરને કારણે રોકતો હતો એને. એમાં નુકસાન તો આનું થવાનું હતું ને, પણ સિંધુ નદીની આ પાર, અચ્છા એમનામાં પારસ્પરિક યુદ્ધ ચાલતા હતા એના વર્ણન પણ મળે છે. સિંધુ નદી આ પાર વરુણની પ્રધાનતા હતી. ઇન્દ્રના પ્રભાવ ક્ષેત્રનું નામ સારસ્વત અને વરુણના પ્રભાવ ક્ષેત્રનું નામ સિંધુ હતું. ઐતરીય બ્રાહ્મણમાં ચરૈવેતિ ચરૈવેતિ મંત્ર છે, એનો અર્થ થાય છે ચાલતા રહો ચાલતા રહો. ચરણમાં મધુ વિંદતિ, જે ચાલે છે અને મધની પ્રાપ્તિ થાય છે. આ પ્રકારે પાંચ મંત્રો ઇન્દ્રે રોહિતાશા પ્રત્યે કહ્યા છે. એ જ વૈદિક કથા અહીં પુરાણોમાં આ જ આવા રૂપમાં આવતી હોય છે. જે મૂળ ઉપનિષદ વૈદોની કથા હોય છે, પુરાણો પછી પોતાની રીતે એને જરા આમ તેમ કરીને મૂકતા હોય છે. આ પ્રકારે છ વર્ષ સુધી રોહિત વનમાં જ રહ્યો. સાતમે વર્ષે જયારે પોતાના નગરમાં પાછા ઉભા લાગ્યો ત્યારે એને અજીગર્ત પાસેથી એના વચના પુત્ર સુનશ્યપને ખરીદી લીધો. યજ્ઞ પશુ બનાવવા માટે પિતાને સોંપ્યો અને એમના ચરણમાં નમસ્કાર કર્યા. ત્યારે પરમ યશસ્વી અને યશસ્વી અને શ્રેષ્ઠ ચરિત્ર વાળા રાજા હરિશ્ચંદ્રને મહોદર યોગ રોગમાંથી મુક્તિ મળી. પેલું જે વરુણ ને લીધે મહોદર જરોદર પ્રકારનું હશે, આપણે માની લઈએ તો પેટમાં પાણી ભરી જવાનું એવું બધું. એટલે વરુણ ને નારાજ કરવાથી વરુણ ને અવકૃપા ત્યાં થયું હશે. છૂટીને પુરુષ મેધ યજ્ઞ દ્વારા વરુણ વગેરે દેવતાઓનું યજન કર્યું. યજ્ઞ વિશ્વામિત્ર હોતા થયા. પરમ સંયમી જમદગ્નિ અધ્વર્યનું કામ કર્યું. વસિષ્ઠજી બ્રહ્મા બન્યા. બ્રહ્મા એટલે અથર્વવેદના બ્રાહ્મણ, હોતા એટલે ઋગ્વેદના, ઉદ્ગાતા યજુર્વેદના, ઉદ્ગાતા સામવેદના અને અધ્વર્યો યજુર્વેદના. વસિષ્ઠજી બ્રહ્મા બન્યા. અયાસ્યમની સામગામ કરનાર ઉદ્ગાતા બન્યા. એ સમય ઇન્દ્રએ પ્રસન્ન થઈને હરિશ્ચંદ્રને સોના વ્રથ આપ્યો. પરીક્ષિત આગળ જઈને હું સુનશ્યપનું મહાત્મ્ય વર્ણવીશ. હરિશ્ચંદ્રને પોતાની પત્ની સાથે સત્યમાં દૃઢતાપૂર્વક સ્થિત રહેલા જોઈને વિશ્વામિત્ર જેવો પ્રસન્ન થઈ ગયા. એમણે એમને એ જ્ઞાનનો ઉપદેશ આપ્યો જેનો ક્યારેય નાશ થતો નથી. હરિશ્ચંદ્ર સત્ય તો થયા એટલે આટલા વર્ષો તો ટાળ્યા કર્યું. અને હું આપણે નવમા સ્કંદના સાતમા અધ્યાયનો ચોવીસમો શ્લોક 9:7-24. તો આટલા વર્ષો તો ટાળ્યા કર્યું એમણે, છેવટે રોહિતને બદલે ખરીદીને બીજો માણસ આપ્યો. એટલે હવે આમ તો સાચું ક્યાં રહ્યું એમાં પણ ખબર નહીં. એટલે રોહિતને જે એટલે હરિશ્ચંદ્ર ને રોહિતના નામો આ જ છે, પણ જે કથા આપણે જાણીએ છીએ એ કથા આ નથી. તારામાંથી સત્યવાદી, અહીંયા સત્યવાદી કયા ને, સત્યવાદી હતા એટલે પ્રસન્ન થઈ ગયા વિશ્વામિત્રજી. સત્યમાં દૃઢતાપૂર્વક સ્થિત રહેલા જોઈને વિશ્વામિત્રજી પ્રસન્ન થયા. એમણે યજ્ઞનો જ્ઞાનનો ઉપદેશ આપ્યો અને ક્યારેય નાશ ન થાય આ અનુસાર જ હરિશ્ચંદ્ર પોતાના મનને પૃથ્વીને જળમાં જળને તેજમાં, તેજને વાયુમાં અને વાયુને આકાશમાં સ્થિર કરીને આકાશને અહંકારમાં લીન કરી દીધું. પછી અહંકારને મહત્તત્વમાં લીન કરીને એમાં જ્ઞાન કલાનું ધ્યાન કર્યું અને એનાથી અજ્ઞાનને ભસ્મ કરી દીધું. આ પછી નિર્વાણ સુખ એ જ્ઞાન કલાનો પણ પરિત્યાગ કર્યો અને સમસ્ત બંધનોથી મુક્ત થઈને પછી પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ ગયા, જે ન તો કોઈ પ્રકારે બતાવી શકાય છે ન એના સંબંધમાં કોઈ પ્રકારનું અનુમાન પણ કરી શકાય છે. એટલે શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ નવમ સ્કંદે હરિશ્ચંદ્રોપાખ્યાયામ નામ સપ્તમોધ્યાયાય શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.